હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 25મી માર્ચના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન અવેલેબલ છે. માત્ર પ્લે સ્ટોરમાં જઈ તમારે સર્ચ કરવાનું છે સ્ટાર એજ્યુકેશન, અથવા તો આખું નામ લખો સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક છાટબાર. આ પ્રકારના ઓફિશિયલ લોગો વાળી આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં મળી જશે. પ્લે સ્ટોરમાં આપણે સૌથી પહેલો જે કોર્સ પબ્લિશ કરેલા છે તમારી સામે છે. કરંટ અફેરનો કોર્સ છે, એની પ્રાઇસ 199 રૂપીસ છે. બંધારણનો કોર્સ છે, એની પણ પ્રાઇસ 199 રૂપીસ છે. કરંટ અફેરના વિડીયો તમને અહીંયા પણ ફ્રીમાં મળે છે યુટ્યુબમાં, પણ એપ્લિકેશનમાં તમને ટેસ્ટનો ઓપ્શન વધારાનો મળશે, ઉપરાંત પીડીએફ મળશે. ઉપરાંત આપણી ઈ મેગેઝિન લોન્ચ કરીએ છીએ, એ પણ તમને ફ્રી ઓફ કોસ્ટ આની અંદર મળશે કરંટ અફેરના કોર્સમાં. તો છેલ્લા એક વર્ષની કરંટ અફેરની ઈ મેગેઝિન મળશે, ઉપરાંત પીડીએફ મળશે, અને ઉપરાંત છે તમને ટેસ્ટનો ઓપ્શન છે ફેબ્રુઆરી 2022 થી અવેલેબલ થયેલો જોવા મળશે. તો દરેક વિડીયોના નીચે ટેસ્ટનો ઓપ્શન આપેલો હશે. ફેબ્રુઆરી 2022 થી આપણે ટેસ્ટ પણ શરૂ કરી છે. તો આ બધું જ તમને 6 મહિનાની વેલિડિટી માટે મળશે 199 રૂપિયામાં. બંધારણના કોર્સમાં પણ સેમ જેટલા પણ વિડીયો છે, ટોટલ 47 વિડીયો લેક્ચરમાં આપણે ભારતનું બંધારણ કવર કરેલું છે, અને ઉપરાંત ટેસ્ટ સિરીઝ પણ તમને આપવા મળશે. બંધારણની યુનિટ ટેસ્ટ જેટલા પણ ટોપિક છે 47 વિડીયોના, તો એ 47 વિડીયોના યુનિટ ટેસ્ટ હશે. 199 રૂપિયા પ્રાઇસ છે. વેલિડિટી 6 મહિનાની મળશે આમાં પણ, અને ટેસ્ટ ઉપરાંત તમને પીડીએફ પણ મળશે. તો પીડીએફમાં છે બરાબર, મારો વિચાર એવો છે કે હું તમને કાં તો આખી એક ઈ બુક આપી દઈશ બંધારણની, જે તમે ફોન થ્રુ જોઈ શકશો. આમાં પીડીએફ ડાઉનલોડ કરવાનો કે પ્રિન્ટનો ઓપ્શન નહીં મળે, માત્ર કરંટ અફેરમાં જ આપણે ઓપ્શન આપેલો છે બરાબર. તો બાકી બધા વિષયમાં તમારે વિડીયો ટેસ્ટ ને એ બધું છે એપ્લિકેશનના માધ્યમથી જ જોવાનું રહેશે, પીડીએફ ને બધું. ઓકે, તો બંધારણમાં મોસ્ટ ઓફ મારો વિચાર એવો છે કે તમને એક ઈ બુક આપી દઈશ, જેથી તમને વારાઘડી અલગ અલગ પીડીએફ ખોલીને ના જોવી પડે. તો એક જ પીડીએફ ની અંદર જે સંપૂર્ણ ભારતનું બંધારણ તમને આપી દઈશ, જેમાં તમારે રીડિંગ કરવું સાવ ઈઝી પડશે. ત્યારબાદ ગુજરાતી વ્યાકરણનો કોર્સ અત્યારે રનિંગ છે એટલા માટે પ્રાઇસ 99 રૂપિયા રાખી છે. 6 મહિનાની વેલિડિટી છે. કમ્પ્યુટર પણ ચાલુ છે અત્યારે, એની પણ પ્રાઇસ 99 રૂપિયા રાખી છે. તો એની પણ વેલિડિટી 6 મહિનાની રાખેલી છે. તો એક ડેમો લેક્ચર પણ મેં યુટ્યુબ ઉપર પબ્લિશ કરેલો છે કમ્પ્યુટરનો, તો એ પણ તમે જોજો, જેથી આઈડિયા આવે કે અત્યારના લેવલના જે કમ્પ્યુટરના ક્વેશ્ચન પૂછાય છે, તો એ લેવલનો આખો કોર્સ છે તૈયાર કરેલો છે કમ્પ્યુટર માટે. 99 રૂપિયા પ્રાઇસ છે. તો આ બધા વિષયોમાં જોડાઈ શકો છો. હવે આ તો અત્યારે રનિંગ વિષયો છે જે કમ્પ્લીટ થવા ઉપર છે, એ બધાની પ્રાઇસ છે. તમારે જો સંપૂર્ણ બધા જ વિષયો, તમારે જો મારા ઉપર વિશ્વાસ હોય કે હું આવનારા 6 મહિનામાં પૂરા કરાવી દઈશ, તો તમે 999 રૂપિયામાં જેટલા પણ વિષયો આવે છે સ્પર્ધાત્મક પરીક્ષાને ઉપયોગી, એ બધા જ વિષયો માત્ર 999 રૂપિયામાં 6 મહિનાની વેલિડિટી માટે લઈ શકો છો. અત્યારે ઓલરેડી ભારતનું બંધારણ કમ્પ્લીટ થઈ ગયું છે. વ્યાકરણ અને કમ્પ્યુટર આ બંને પણ હમણાં ટૂંક સમયમાં કમ્પ્લીટ થઈ જશે. મેં 28 તારીખે એપ્લિકેશન લોન્ચ કરેલી હતી. કરંટ અફેર અપ ટુ ડેટ છે મારા બરાબર. આ ઉપરાંત બંધારણ કવર થઈ ગયું છે, ગુજરાતી અને કમ્પ્યુટર કવર થઈ જશે હમણાં 1 મહિનાની અંદર. 28 ફેબ્રુઆરીએ લોન્ચ કરેલી હતી. 28 માર્ચ આવે એ પહેલા તમે જોશો કે મોસ્ટ ઓફ કમ્પ્યુટર અને ગુજરાતી પણ કમ્પ્લીટ થવા ઉપર હશે બરાબર. અથવા તો 28 માર્ચની જગ્યાએ કદાચ એપ્રિલનું ફર્સ્ટ વીક એટલું એક્સટેન્ડ થશે આ બે વિષય પૂરા થતા, પણ મોસ્ટ ઓફ બધું કમ્પ્લીટ થઈ ગયેલું હશે. ઓકે, તો બાકી તમારે જો બધા જ વિષયો પરચેસ કરવા હોય તો હવે પ્રાઇસ આપણે 999 રૂપિયા છે. એ પણ તમને એપ્લિકેશનમાં બાય કોર્સના ઓપ્શનમાં જશો એટલે બધા જ જેટલા પણ કોર્સ અવેલેબલ છે બધું જ તમને ત્યાં જોવા મળશે બરાબર. તો પરચેસ કરવું હોય તો કરી શકો છો. તો શરૂ કરશો આજનો વિડીયો 25મી માર્ચના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ પુષ્કરસિંહ ધામી એ કયા રાજ્યના મુખ્યમંત્રી તરીકે એમણે શપથ ગ્રહણ કર્યા? જો હાલમાં એક તો પંજાબમાં ચૂંટણી થઈ હતી, એક મણિપુરમાં થઈ, અને બીજું હતું ઉત્તરાખંડ. તો આ ત્રણેયમાં ચૂંટણીના રિઝલ્ટ આવી ગયા 10મી માર્ચે, અને હવે પુષ્કરસિંહ ધામી છે ઉત્તરાખંડના નવા મુખ્યમંત્રી બન્યા છે. તો ઓપ્શન સી આપણો આન્સર બનશે. 11મા મુખ્યમંત્રી તરીકે એમણે શપથ ગ્રહણ કરેલા. ઉત્તરાખંડના 11મા મુખ્યમંત્રી કોણ બન્યું? તો કે પુષ્કરસિંહ ધામી 11મા મુખ્યમંત્રી તરીકે તેમણે શપથ ગ્રહણ કરેલા બરાબર. હવે કોઈ પણ રાજ્યના મુખ્યમંત્રી હોય એને શપથ કોણ અપાવડાવે? જે તે રાજ્યના રાજ્યપાલ. તો રાજ્યપાલ કોણ છે ત્યાં? ગુરમીતસિંહ. એમણે હોદ્દાના શપથ ગ્રહણ કરાવેલા પુષ્કરસિંહ ધામીને. પુષ્કરસિંહ ધામીને શપથ કોણે ગ્રહણ કરાવેલા? તો કે ગુરમીતસિંહે. આ ખાસ યાદ રાખશું.
હવે પ્રશ્ન આમાંથી બીજો એવો પૂછાય કે કેટલામી વિધાનસભાની ચૂંટણીનું આયોજન થયેલું ઉત્તરાખંડમાં? તો 5મી વિધાનસભાની ચૂંટણીનું આયોજન થયેલું. ઉત્તરાખંડ છે એની રચના મારા ખ્યાલથી 2000માં થયેલી હતી, બરાબર. ફેબ્રુઆરીમાં જ લગભગ ઉત્તરાખંડની રચના થઈ હતી. અને અત્યારે આ 5મી વિધાનસભાની ચૂંટણીનું આયોજન થયેલું હતું. 5મી વખત આ વિધાનસભાની ચૂંટણીનું આયોજન ઉત્તરાખંડમાં થયેલું. કુલ ઉત્તરાખંડની અંદર બેઠકો કેટલી છે? તો કઈ કે 70 બેઠકો છે. 70 બેઠકો માટે આયોજન થયેલું. એમાંથી બહુમતી માટે 35 અથવા તો 36 જોવે. પણ બીજેપીએ કેટલી મેળવી લીધી? 47. તો ત્યાં બીજેપી વિજેતા બન્યું. 47 બેઠકો સાથે બીજેપી વિજેતા બન્યું. બીજી કોઈ પાર્ટીની આમાં બેઠકો યાદ રાખવાની જરૂર નથી. જે વિજેતા છે એને યાદ રાખો. 47 બેઠકોમાં વિજેતા બન્યું. અને ઉત્તરાખંડની કુલ બેઠકો યાદ રાખો કેટલી? 70. આપણે ગુજરાતમાં કેટલી છે? તો કે 182. બરાબર. હવે આ ઉપરાંત બીજા પણ 2-3 રાજ્ય, બાકીના 2 રાજ્યો હતા એના મુખ્યમંત્રી યાદ રાખી લઈએ. પંજાબના નવા મુખ્યમંત્રી કોણ બન્યું? ભાગવત માન. ત્યાં કઈ પાર્ટી જીતેલી? આમ આદમી પાર્ટી, આપ, બરાબર. અને મણિપુરમાં કોણ જીતેલું? મણિપુરમાં બીજેપી જીતેલું. તો મણિપુરની અંદર છે બીજેપી વિજેતા બન્યું. ત્યાં એન બિરેન સિંહ છે, એમણે બીજી વખત મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કરેલા. તો આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખવાના થાય. જૂનું પણ સાથે સાથે રિવાઇઝ થઈ ગયું, એટલે ઘણું થઈ ગયું. ચાલો, આટલું ક્લિયર. હવે આગળ જશું. વિશ્વ હવામાન દિવસ ક્યારે ઉજવાયેલો? આજે 25 તારીખ છે. 24 તારીખે ઉજવાય. ગઈકાલે ઉજવાઈ ગયો વિશ્વ હવામાન દિવસ. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ વિશ્વ હવામાન દિવસ આની ઉજવણી 23 તારીખે થાય છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. સી નહીં, સોરી, 24 નહીં, 24 તારીખે તો ટીબી દિવસ આવે છે. વિશ્વ હવામાન દિવસ ક્યારે આવે છે? તો કે 23 તારીખે. એક મિસ્ટેક થઈ ગઈ મારાથી. તો 23 માર્ચ 2022 ના રોજ છે વિશ્વ હવામાન દિવસની ઉજવણી કરવામાં આવેલી. ઓકે, આ દિવસની ઉજવણી કોણ કરે છે? તો દિવસની ઉજવણી છે વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન એટલે કે WMO દ્વારા આની ઉજવણી કરવામાં આવે છે. 23 માર્ચના રોજ આની સ્થાપના થયેલી. 23 માર્ચ 1950 સૌથી પહેલી વખત છે આ દિવસ ત્યારે ઉજવાયેલો. 23 માર્ચ 1950 ના રોજ. બાકી WMO નું મુખ્ય મથક પૂછી શકે તમને અહીંયા. WMO નું મુખ્ય મથક છે સ્વિટ્ઝરલેન્ડના જીનીવાની અંદર. ઓકે, સ્વિટ્ઝરલેન્ડના જીનીવામાં આનું મુખ્ય મથક આવેલું છે. અને 2022 માટે આની થીમ શું રાખવામાં આવી છે? 2022 માટે આની થીમ રાખવામાં આવી છે અર્લી વોર્નિંગ એન્ડ અર્લી એક્શન. અર્લી વોર્નિંગ, અર્લી એક્શન આની થીમ છે. અહીં તમે ઇમેજમાં પણ જોઈ શકો છો. બરાબર. 23 માર્ચે ઉજવાય છે. સૌથી પહેલી વખત 1950માં ઉજવાયેલો. અને થીમ યાદ રાખશું અર્લી વોર્નિંગ, અર્લી એક્શન. ચાલો, એના પછીનો ક્વેશ્ચન આવી ગયો છે આપણી સામે. તાજેતરમાં ડસ્ટ લિંક યુદ્ધ અભ્યાસ એનું આયોજન ભારત અને કયા દેશ વચ્ચે કરવામાં આવેલું? તો ડસ્ટ લિંક યુદ્ધ અભ્યાસ છે આનું આયોજન ભારત અને ઉઝબેકિસ્તાન વચ્ચે થાય છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ભારત અને ઉઝબેકિસ્તાન બંને દેશો વચ્ચે આ ડસ્ટ લિંક યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન કરવામાં આવેલું. તો ભારત ઉઝબેકિસ્તાન બંને વચ્ચે આ ડસ્ટ લિંક યુદ્ધ અભ્યાસ 2022 નું આયોજન કરવામાં આવેલું. આ વખતે કેટલામું સંસ્કરણ છે એવું પૂછી શકે? તો 3જું સંસ્કરણ છે આ યુદ્ધ અભ્યાસનું. બંને દેશોની થલ સેના વચ્ચે આ યુદ્ધ અભ્યાસનું આયોજન થાય છે. અને આ વખતે આ યુદ્ધ અભ્યાસ છે 22 થી 31 માર્ચ દરમિયાન અત્યારે આ યુદ્ધ અભ્યાસ ચાલુ જ છે. અને કઈ જગ્યાએ કરવામાં આવેલો છે? ઉઝબેકિસ્તાન ખાતે કરવામાં આવેલું છે. આ યુદ્ધ અભ્યાસનું આયોજન આ વખતે ઉઝબેકિસ્તાનમાં થયેલું છે. ડસ્ટ લિંક યુદ્ધ અભ્યાસનું આયોજન ક્યાં થયું એવું પૂછે તો ઉઝબેકિસ્તાનમાં થયેલું છે. 3જું સંસ્કરણ છે ભારત અને ઉઝબેકિસ્તાન વચ્ચે આ યુદ્ધ અભ્યાસ થાય છે. બાકી ગઈકાલે મેં તમને રિવિઝન કરાવેલું છે. 24મી માર્ચના વિડીયોમાં જેટલા પણ અગત્યના યુદ્ધ અભ્યાસ હતા બધા જ યુદ્ધ અભ્યાસનું રિવિઝન કરાવેલું છે. તો 24મી માર્ચનો કરંટ અફેરનો વિડીયો જોઈ લેજો. જેટલા પણ યુદ્ધ અભ્યાસ છેલ્લા 3-4 મહિનામાં ચર્ચામાં રહેલા છે બધા જ તમને રિવાઇઝ કરાવી દીધા છે. એક પણ યુદ્ધ અભ્યાસ મારા ખ્યાલથી બાકી નથી રાખેલો. બરાબર. તો એ રિવિઝન વાળો લેક્ચર છે, ખાસ કરીને જોઈ લેજો, પરીક્ષામાં બહુ ઉપયોગી બનશે. ચાલો, એના પછી આગળ જશું. IQAir's વર્લ્ડ એર ક્વોલિટી રિપોર્ટ જાહેર થયો છે હાલમાં જ. આ રિપોર્ટ પ્રમાણે વિશ્વનો સૌથી વધુ પ્રદૂષિત દેશ કયો બન્યો છે? તો આ રિપોર્ટ પ્રમાણે સૌથી વધુ પ્રદૂષિત દેશ પૂછ્યો છે તો બાંગ્લાદેશ. સૌથી વધુ પ્રદૂષિત શહેર પૂછે તો નવી દિલ્હી. બરાબર. ખાસ ધ્યાન રાખજો. શહેર પૂછે તો નવી દિલ્હી અને દેશ પૂછે તો બાંગ્લાદેશ. આ ખાસ ધ્યાન રાખશું. ભારત કેટલામાં ક્રમ ઉપર છે? ભારત સૌથી વધુ પ્રદૂષિત શહેરોમાં 5મા ક્રમ ઉપર છે. તો IQAir's વર્લ્ડ એર ક્વોલિટી રિપોર્ટ જાહેર થયો છે. વિશ્વનું સૌથી વધુ પ્રદૂષિત શહેર છે દિલ્હી બનેલું. બીજા ક્રમે બાંગ્લાદેશનું ઢાકા છે. ત્રીજા ક્રમે એન જમેના છે જે ચાળનું શહેર છે. ચોથા ક્રમ ઉપર છે દુશાનબે છે, તજાકિસ્તાનમાં આવેલું છે. 5મા ક્રમ ઉપર મસ્કટ છે, ઓમાનની અંદર આવેલું છે. ઓકે, આ તો શહેરોની વાત થઈ. બરાબર. સૌથી વધુ 5 પ્રદૂષિત શહેરો જોઈએ એમાં ભારતનું દિલ્હી પહેલા ક્રમે છે.
હવે સૌથી વધુ પ્રદૂષિત દેશો પૂછે તો આ રિપોર્ટ પ્રમાણે બાંગ્લાદેશમાં સૌથી વધુ પ્રદૂષણ છે, બીજા ક્રમે ચાડ છે અને ત્રીજા ક્રમે છે પાકિસ્તાન રહ્યું છે. ભારત કેટલામા ક્રમ ઉપર છે? ભારત છે 5મા ક્રમ ઉપર છે, બરાબર. અને ભારતની ઉપર ચોથા ક્રમ ઉપર તજાકિસ્તાન છે, એ પણ યાદ રાખીશું આપણે અહીંયા. તો બસ આટલું યાદ રાખવાનું છે. વર્લ્ડ એર ક્વોલિટી રિપોર્ટ જાહેર થયો છે, અથવા તો વિશ્વના સૌથી વધુ પ્રદૂષિત શહેરોની રેન્કિંગ કે તો પણ ચાલે, બરાબર. તો આમાં શહેરોની પણ વાત આવી ગઈ, દેશોની પણ વાત આવી ગઈ. ચાલો એના પછીનો અગત્યનો ક્વેશ્ચન, વિશ્વ ટીબી દિવસ ક્યારે ઉજવાયેલો? વિશ્વ ટીબી દિવસ છે દર વર્ષે 24મી માર્ચે ઉજવાય છે. ગઈકાલે ઉજવાઈ ગયો વિશ્વ ટીબી દિવસ, તો આન્સર આવશે 24મી માર્ચ. ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ વિશ્વ ટીબી દિવસની ઉજવણી છે 24 માર્ચ 2022 ના રોજ કરવામાં આવેલી. આ વખતની 2022 માટેની થીમ યાદ રાખી છે. થીમ શું છે આની? ઇન્વેસ્ટ ટુ એન્ડ ટીબી સેવ લાઇવ્સ. ઓકે, ઇન્વેસ્ટ ટુ એન્ડ ટીબી સેવ લાઇવ્સ આ એની થીમ છે. ઓકે, વિશ્વ ટીબી દિવસની થીમ ખબર પડી ગઈ. હવે પ્રશ્ન આમાંથી કેવા કેવા પૂછે? એક તો ટીબી ની રસી પૂછે. ટીબી ની રસીનું નામ બીસીજી, જેનું પૂરું નામ છે બેકેલી ક્લેમેટી ગ્યુરિન. તો આ એનું બીસીજી નું પૂરું નામ છે. ત્યારબાદ પ્રશ્ન એવો પૂછે કે ટીબી ની રસીની શોધ કોણે કરેલી? તો ટીબી ની રસી છે, બરાબર, આલ્બર્ટ ક્લેમેટ અને કેમિલે ગ્યુરીને કરેલી છે. તો એમના નામ ઉપરથી જ છે આ નામ બીસીજી નામ આપેલું છે, બરાબર. અને પ્રશ્ન આમાંથી એવો પણ પૂછે કે ભાઈ ટીબી છે, બરાબર, એની આ ટીબી છે, આ ટીબીનો જે બેક્ટેરિયાથી ટીબી થાય છે એ બેક્ટેરિયાની શોધ કોણે કરેલી? તો 1882 ની અંદર રોબર્ટ કોચ નામનો વૈજ્ઞાનિક છે, બરાબર, એમણે એવું શોધી કાઢેલું કે માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્લોસિસ નામનો એક બેક્ટેરિયા છે જેનાથી ટીબી થાય છે. તો આ એમણે શોધ કરેલી. અને અત્યારે તો ટીબી છે એકદમ સામાન્ય રોગ થઈ ગયો છે. એપ્રોક્સિમેટલી 6 મહિનાથી 1 વર્ષ સુધીનો કોર્સ કરવામાં આવે. જેવો ટીબીનો સિમ્ટમ્સ હોય, કેટલો સિવિયર છે ટીબી, એ પ્રમાણે 6 મહિના સુધીથી લઈને 1 વર્ષ સુધીનો કોર્સ કરવામાં આવે, બરાબર. તો આ થોડીક જાણકારી આપી દઉં. કદાચ કોઈને ઘરમાં ટીબી થાય તો કોઈ પણ પ્રકારે બીવું નહીં, બરાબર. મારા ઘરમાંથી મોસ્ટ ઓફ મારા ફાધરને ટીબી થયેલો હતો, મારા મધરને પણ ટીબી થયેલો છે અને મારા વાઈફને પણ ટીબી થયેલો છે. પણ 1 વર્ષનો કોર્સ કરાવવામાં આવે છે મોસ્ટ ઓફ. મારા ફાધરને થોડોક ઓછો કોર્સ હતો, લગભગ 9 મહિનાનો કોર્સ કરાવેલો ડોક્ટરે. એ ડોક્ટર ઉપર ડિપેન્ડ કરે, બરાબર, કેટલા મહિનાનો કોર્સ કરાવો એ ડોક્ટરને ટીબીનું સ્ટેજ જોઈને ખબર પડે, બરાબર. મારા મધરને મારા વાઈફને બંનેને 1 વર્ષનો કોર્સ કરાવેલો છે. મારા ફાધરને 9 મહિનાનો કોર્સ કરાવેલો હતો. પણ સારું થઈ જાય છે, કોઈ પણ પ્રકારની તકલીફ થતી નથી. શરૂઆતમાં થોડો ઘણો પ્રોબ્લેમ થાય, દવા સેટ થાય એટલે 15 દિવસમાં એકદમ વ્યક્તિ સાજો થઈ ગયો એવું લાગે. પણ ટીબીની દવા ક્યારેય બંધ નહીં કરવાની, બરાબર. ડોક્ટરને પૂછ્યા વગર બંધ નહીં કરવાની. ડોક્ટર એ સામેથી કહી દેશે તમને કે હવે દવા બંધ કરો, બરાબર. તો આ ટીબી વિશે થોડીક તમને માહિતી મળી રહે. ઘરમાં કદાચ કોઈને ટીબી થાય તો જરા પણ ગભરાવા જેવી વસ્તુ નથી, બરાબર. ડોક્ટરને બતાવવાનું, રેગ્યુલર દવા લેવાની, અને સારું થઈ જાય તો પણ દવા લેવાની. 15 દિવસમાં સારું થઈ જાય એટલે મને સારું થઈ ગયું, દવા મૂકી દઉં, એવું નહીં કરવાનું, બરાબર. તો આ જસ્ટ માહિતી ટીબી વિશે છે. ઓકે, ભારત સરકારે ટીબી છે ભારતમાંથી નાબૂદ કરવા માટે જે લક્ષ્યાંક રાખેલો છે 2025 નો રાખેલો છે. પ્રશ્ન પૂછી શકે આવો કે ભારતમાંથી ટીબી નાબૂદ કરવા માટેનો લક્ષ્યાંક કયા વર્ષનો છે? 2025 નો. 2025 હમણાં જ આવી જશે, આજથી બે કે 3 વર્ષ પછી. તો 2-3 વર્ષ પછી કોઈને ટીબી નહીં હોય ભારતમાં, આપણે એવું માની શકીએ, બરાબર. તો આ તો ટીબી ની વાત થઈ, બરાબર. છતાં પણ કઈ રહી જતું હોય તો તમે એડ કરી શકો છો કોમેન્ટમાં. ચાલો એના પછી છે માનવ અધિકાર ઉલ્લંઘન અને પીડિતો માટે સત્યના અધિકાર માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ. આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? હવે આ દિવસ છે ને, આ વખતે 24મી માર્ચે પહેલી વાર ઉજવાયેલો છે. સંયુક્ત રાષ્ટ્રએ આ દિવસ જાહેર કરેલો છે, બરાબર. માનવ અધિકારોના ઉલ્લંઘન અને પીડિતોના ગૌરવ માટે સત્યના અધિકાર માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ. આની ઉજવણી 24મી માર્ચે થાય છે. અંગ્રેજીમાં પણ આનું નામ યાદ રાખીશું. અંગ્રેજીમાં આ દિવસનું નામ છે ઇન્ટરનેશનલ ડે ફોર ધ રાઇટ ટુ ધ ટ્રુથ કોન્સર્નિંગ ગ્રોસ હ્યુમન રાઇટ વાયોલેશન એન્ડ ફોર ધ ડિગ્નિટી ઓફ વિક્ટિમ. તો અંગ્રેજીમાં પણ નામ યાદ રાખીશું. દિવસનું નામ થોડુંક મોટું છે, બરાબર. પરીક્ષામાં પૂછાય એવા ચાન્સ મને ઓછા લાગે છે, પણ આ વખતે પહેલી વાર ઉજવાયેલો છે 24મી માર્ચે, એટલે મને થોડુંક એવું લાગે પાછું કે આમાંથી પ્રશ્ન પૂછાય પણ શકે, બરાબર. કેમ કે
મોસ્ટ ઓફ આવા લોંગ ક્વેશ્ચન છે બરાબર એ ગૌણ સેવામાં ક્લાસ 3 માં તો બહુ ઓછા પૂછે અને બાકી જીપીએસસી માટે અગત્યનું બરાબર જીપીએસસી માટે તો 100% અગત્યનું અહીંથી ક્વેશ્ચન આવી જ શકે 100%. હવે આ દિવસ છે આપણે શા માટે ઉજવીએ છીએ તો એ પણ જાણી લઈએ. તો એવા લોકો કે જેમણે માનવ અધિકારો માટે લડત લડેલી છે અથવા તો માનવ અધિકારો માટે પોતાનો જીવ ગુમાવ્યો છે તો એવા લોકોને યાદ કરવા માટે આ દિવસ ઉજવાશે. અને આ દિવસ છે મોન્સિનોર ઓસ્કાર ઓર્નુલ્ફો રોમેરો એમની યાદમાં એમની હત્યા થઈ હતી એટલા માટે એમની યાદમાં 24 માર્ચ ના રોજ આ દિવસ ઉજવીએ છીએ. 24 માર્ચ 1980 ના રોજ છે એમની હત્યા થયેલી હતી તો એ દિવસની યાદમાં આપણે એમને યાદ કરવા માટે થઈને આ દિવસ ઉજવીએ છીએ બરાબર. ચાલો એના પછી હવે ક્વિક ન્યૂઝ ઉપર જઈએ. ક્વિક ન્યૂઝમાં પણ બધા ક્વેશ્ચન બહુ અગત્યના છે આજે. એમાં સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે કે કયા રાજ્યની વિધાનસભા છે ભારતની સૌથી પહેલી પેપરલેસ વિધાનસભા બની છે બરાબર. ભારતની સૌથી પહેલી પેપરલેસ હાઈકોર્ટ પૂછે તો એ કેરળની છે પણ પેપરલેસ વિધાનસભા પૂછે બરાબર તો પેપરલેસ વિધાનસભા છે એ નાગાલેન્ડની બની છે. આ ખાસ યાદ રાખશું નાગાલેન્ડની છે એ સૌથી પહેલી પેપરલેસ વિધાનસભા બની છે. એમણે નેશનલ ઈ વિધાન એપ્લિકેશન પ્રોગ્રામ લોન્ચ કર્યો જેના અંતર્ગત આખી વિધાનસભા છે એને પેપરલેસ બનાવી દીધી. તાજેતરમાં કયા દેશમાં વિશ્વનું સૌથી વધુ તાપમાન કેટલું નોંધાયું છે 53.2 ડિગ્રી. વિશ્વનું સૌથી વધુ તાપમાન નોંધાઈ ગયું આ દેશની અંદર 53.2 ડિગ્રી સેલ્સિયસ. આની સાથે જ આ વિશ્વનો સૌથી વધુ ગરમ દેશ બન્યો આનું નામ જણાવવાનું છે. આ દેશ છે કુવૈત. કુવૈતનું જે ચલણ છે એ કયું છે દિનાર છે બરાબર. તો કુવૈત છે વિશ્વનો સૌથી વધુ ગરમ દેશ બની ગયો છે 53.2 ડિગ્રી તાપમાન નોંધાયું. કેટલું તાપમાન નોંધાયું પણ પૂછે તો 53.2 ડિગ્રી આંકડો યાદ રાખવાનો. શાહબુદ્દીન અહેમદનું નિધન થયું તેઓ કયા દેશના પૂર્વ રાષ્ટ્રપતિ હતા? તેઓ બાંગ્લાદેશના પૂર્વ રાષ્ટ્રપતિ હતા. હાલમાં રાષ્ટ્રપતિ બાંગ્લાદેશમાં અબ્દુલ હામિદ છે. પ્રધાનમંત્રી શેખ હસીના છે. ઓકે તો આટલી માહિતી આપણે હમણાંથી યાદ રાખશું. ચાલો એના પછીનો ક્વેશ્ચન છે કે વિશ્વના નંબર 1 ટેનિસ ખેલાડી નામ છે એમનું એસ્લે બાર્ટી. એમણે પોતાની નિવૃત્તિ જાહેર કરી દીધી છે. એ કયા દેશના ખેલાડી હતા? એસ્લે બાર્ટી હતા ઓસ્ટ્રેલિયાના ખેલાડી હતા. તો આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. નંબર 1 ટેનિસ ખેલાડી હાલમાં જ નિવૃત્તિ જાહેર કરી દીધી એસ્લે બાર્ટીએ. ઓઈસીડી એમના અનુમાન પ્રમાણે ભારતનો જીડીપી 2023 માટે કેટલો રહેવાનું અનુમાન છે? ભાઈ ઓઈસીડી એવું અનુમાન લગાવેલું કે ભાઈ ભારતનો જીડીપી રહેશે 8.1%. કેટલો રહેશે? 8.1% ભારતનો જીડીપી રહેશે નાણાકીય વર્ષ 2023 માટે. નાણાકીય વર્ષ 2023 એટલે કે 1 એપ્રિલ 2022 થી માંડીને 31 માર્ચ 2023 સુધીનો જે સમયગાળો છે એને નાણાકીય વર્ષ 2023 કહેવાય. ઓકે ત્યારબાદ પ્રશ્ન છે પુસ્તક વિશેનો છે. હાલમાં જ પ્રકાશિત થયેલ પુસ્તક અનફિલ્ડ બેરલ્સ ઇન્ડિયાસ ઓઇલ સ્ટોરી આ પુસ્તકના લેખક કોણ છે? તો રીચા મિશ્રાએ આ પુસ્તક લખેલું છે. લેખક છે રીચા મિશ્રા. હાલમાં જ કાર્બન ન્યુટ્રલ ફાર્મિંગ મેથડ અપનાવનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? ભારતનું સૌથી પહેલું રાજ્ય જેમણે કાર્બન ન્યુટ્રલ ફાર્મિંગ મેથડ અપનાવી છે આ રાજ્યનું નામ છે કેરળ. તો આન્સર આવશે કેરળ. વિડિયો આજનો સમાપ્ત થાય છે 25મી માર્ચનો અથવા હવે મળશું આવતીકાલે 26મી માર્ચના વિડીયોમાં. એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે અને એક ડેમો લેક્ચર યુટ્યુબમાં પણ પબ્લિશ કર્યો છે. ધીમે ધીમે થોડા વિડીયો છે યુટ્યુબમાં પણ પબ્લિશ કરશું આપણે ડેમો લેક્ચરના. એપ્લિકેશનમાં તો ડેમો લેક્ચર બધા આપેલા જ છે. થોડા યુટ્યુબમાં પણ આપણે પબ્લિશ કરતા રહીશું જેથી તમને આઈડિયા આવે કે એપ્લિકેશન છે એમાં કેવું કન્ટેન્ટ છે. ઓકે તો મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.